આજે આપણે બનાવીશું રીંગણનું ભરથું, વટાણાનો ભાત અને રોટલી. તો રીંગણનું ભરથું બનાવવા માટે આપણે એક રીંગણ, 2 ડુંગળી અને 1 ટામેટું લઈ લીધું છે. ચોખાને આપણે પલાળી દઈશું. વટાણાને પણ પાણીમાં પલાળી દઈશું. હવે રોટલીનો લોટ બાંધી લઈશું. રીંગણમાં આ રીતે કાપા પાડી લઈશું અને તેની અંદર લસણ મૂકી દઈશું. હવે બ્રશની મદદથી રીંગણ ઉપર તેલ લગાવી દઈશું. અને આ રીતે રીંગણને શેકી લઈશું. હવે એક તાંસરામાં તેલ, રાઈ અને હિંગ લઈ લઈશું. હળદર નાખી દઈશું. લીલું મરચું નાખીશું. થોડુંક લસણ નાખીશું અને થોડુંક આદું નાખી દઈશું. હવે બધો જ મસાલો મિક્સ કરી દઈશું. હવે તેમાં વટાણા એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આ બધા જ મસાલાને પલાળેલા ચોખામાં મિક્સ કરી દઈશું. મીઠું એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે કુકરને ઢાંકણું બંધ કરીને 2 સીટી મારી દઈશું. રીંગણને બરાબર શેકી લઈશું અને પછી ગેસ બંધ કરી લઈશું. હવે એની ઉપરની છાલ નીકાળી દઈશું. હવે રીંગણ અને લસણને આ રીતે કટ કરી લઈશું. ડુંગળી અને ટામેટાં સમારી લઈશું. એક પેનમાં તેલ લઈ લઈશું. થોડું જીરું એડ કરીશું અને ડુંગળી નાખી દઈશું. હવે થોડુંક લીલું મરચું, આદું અને લસણ મિક્સ કરી લઈશું. હળદર, લાલ મરચું અને ગરમ મસાલો નાખી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે ટામેટાં એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. થોડું મીઠું એડ કરી દઈશું. હવે રીંગણ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. થોડી વાર ડીશ ઢાંકી અને ચડવા દઈશું. કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું.